गाइस, तो आज આપણે ગોટાના ભજીયા બનાવવાના છે અને સાથે સાથે બેસનની ચટણી પણ બનાવવાના છે। સો એના પહેલા પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો અને મારા 1000 સબસ્ક્રાઇબર કમ્પ્લીટ કરી દો અને વિડિયો પૂરો જરૂર દેખજો। સો આ સામગ્રી આપણને જોઈશે, જે છે ખાંડ, આદુની પેસ્ટ, ડુંગળી, લીલા મરચાં, બેસન અને પાણી અને મરી, ખાવાનો સોડા, થોડી હળદર, રવો, રાઈ, કસ્તુરી મેથી અને તેલ। સો આ સામગ્રી આપણે લઈ લેવાની છે। પછી મેં એક તગારામાં ડુંગળી અને લીલા મરચાં કાપીને એમાં પાણી નાખ્યું, તેલ નાખ્યું, 4 ચમચી ખાંડ નાખી અને આદુની પેસ્ટ નાખી। પછી હું એના ઉપર બેસનનો લોટ નાખી દીધો, જે તમારા ક્વોન્ટિટી પ્રમાણે લેવાનો છે અને રવો પણ નાખી દો। રવો ઓછો જ નાખો, રવાની બહુ જરૂર નથી। પછી આપણે એને હલાવી દેવાનું છે લોટને અને પછી થોડી મરી નાખવાની છે। મરી જરૂર નાખવી, એના વગર ટેસ્ટ પાછળ પડશે। ઓકે, સો પછી આપણે એક તગારામાં તેલ ગરમ કરવાનું છે અને એ જે લોટ છે આપણો, એમાં આપણે ખાવાનો સોડા નાખી દેવાનો છે અને એ ગરમ તેલને વઘારની જેમ એના ઉપર નાખવાનો છે, તાકી આપણો વઘાર સરસ રીતે થાય અને ભજીયા પણ મસ્ત મજાના બને। અને પછી એમાં આપણે કસ્તુરી મેથી નાખી દેવાની છે। આપણે એને થોડી પલાળીને નાખવાની છે, તાકી એના ઉપર જે ધૂળ લાગી હોય એ નીકળી જાય। પછી અમે એ ગરમ તેલમાં ભજીયા મૂકી દીધા છે। દેખો કેવી સરસ રીતે ખીલી રહ્યા છે, મસ્ત તળાઈ રહ્યા છે અને એ ઓરેન્જ થઈ જાય પછી આપણે એમાંથી નીકાળી દેવાના છે નિતારીને। પછી આપણે ચટણી બનાવવાની છે। સો એક તપેલીમાં બેસનનો લોટ લેવાનો છે એના માટે અને પાણી લેવાનું છે અને એ બંને સરસ રીતે મિક્સ કરીને આપણે એની અંદર દહીં નાખી દેવાનું છે। દહીં 2-3 ચમચી જ નાખવાનું છે। પછી નાના વઘારિયામાં આપણે તેલ લેવાનું છે, એને ગેસ ઓન કરીને ગરમ થવા દેવાનું છે। પછી એની અંદર રાઈ નાખવાની છે, હિંગ નાખવાની છે અને લીલા મરચાં નાખવાના છે। પછી એ વઘારને આપણે ચટણીની અંદર નાખી દેવાનું છે, તાકી ચટણી જે છે એ પણ સરસ બને। અને કલર માટે આપણે થોડીક હળદર નાખી દેવાની છે। જો તમને હળદર ભજીયામાં પણ નાખવી હોય તો તમે નાખી શકો છો। અને અમારા ભજીયા તૈયાર છે। મેં ભજીયાને બહુ જ સરસ ખીલી ગયા છે। હું એને સોસ સાથે, બેસનની ચટણી સાથે અને ધાણાની ચટણી સાથે ખાઉં છું। તો પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો। બાય।